Hello students, how are you all? I hope that you all are fine. My name is Virda Nirali from Saraswati Group of Education. And in today's video, we are going to understand the chapter, that is chapter number 4, that is bear. In the previous session, we have understood the vocabulary words of this chapter, right? So, now in today's session, we are going to understand the chapter. But before that, let's have a quick recap of all the vocabulary words. Wonder, desire to know something. Terrified, cause to feel extreme fear. Injuries, wounds caused to someone's body during an accident or attack. Wounded, injured. Put the wounded bear to sleep. To let the bear die in a painless way. Misery, great unhappiness. Kindness, the quality of being friendly. Cartoonist, someone who draws cartoons. Popular, liked by a lot of people. Refused, to show that one is not willing to do something. Account, a written or a spoken description of something that has happened. Nickname, a name that your friends and family sometimes call you instead of your real name. Permission, allowing somebody to do something. So, these are all our vocabulary words. Now, we are going to understand the chapter. But before that, let me give you the brief introduction of the chapter. This text tells us the story of how the teddy bear got its name. Ke aa chapter se related che ke teddy bear che ene potano name kevi rite mailu teddy bear ene su kaam kevama aave che. The American president, Theodore Roosevelt, was on a hunting trip. Ek hunting trip mahata shikar. When there was an incident with a wounded bear, त्यां एक incident थियो wounded bear साथे, लेकिन injured bear साथे. The incident became famous because of the kindness Roosevelt showed to the bear. अने incident इतनो बहुत famous थे कि ओके Roosevelt पता नहीं kindness ये bear माटे दिखाई दी इना लेते. Now based on the story, a toy was made to represent the bear. હવે આ સ્ટોરી ઉપરથી એક ટોય બનાવવામાં આવ્યું જે આ બેરને રિપ્રેઝન્ટ કરે છે. એન્ડ ઇન ટાઈમ ઇટ કેમ ટુ બી નેમ્ડ આફ્ટર રૂઝવેલ્ટ હિમસેલ્ફ. અને પછી એને નેમ આપવામાં આવ્યું. નાઉ લેટ્સ સી હાઉ એવરીથિંગ હેઝ હેપન્ડ ઇન ડિટેલ. વી ઓલ નો ધેટ ધ ટેડી બેર ઇઝ અ ફેવરિટ ટોય ઓફ અ મેનેજર. આપણે બધાને ટેડી બેર બહુ ગમે, રાઈટ? બધા લોકોને ઓને ટેડી બેર કોઈને ના ગમે. ટેડી વી ઓલ લવ ટેડી બેર. સો બટ યુ હેવ યુ એવર વન્ડર હાઉ ધ ટેડી ગોટ ઇટ્સ નેમ? તો તમે ટેડી બેર ગમે છે તો તમે ક્યારે એવું વિચાર્યું કે આનું નેમ ટેડી બેર શું કામ રાખવામાં આવ્યું? હેવ યુ એવર વન્ડર ક્યારે એવું વિચાર્યું? થિંક ઓફ ધેટ. ઓકે, ઇટ ઓલ બિગેન ઇન 1902. આ જે સ્ટોરી છે ઇન 1902 એ વાતની આ સ્ટોરી છે. વેન ધ અમેરિકન પ્રેસિડેન્ટ, કે અમેરિકાના પ્રેસિડેન્ટ થિયોડોર રૂઝવેલ્ટ, જેનું નેમ છે થિયોડોર રૂઝવેલ્ટ, વિઝિટેડ ધ સધર્ન પાર્ટ ઓફ ધ યુનાઇટેડ સ્ટેટ્સ. એ કયા પાર્ટમાં વિઝિટ કરે છે? વિઝિટેડ ધ સધર્ન પાર્ટ ઓફ ધ યુનાઇટેડ સ્ટેટ્સના સધર્ન પાર્ટમાં એ વિઝિટ કરે છે. ઓન ધ ટ્રીપ રૂઝવેલ્ટ ડિસાઇડેડ ટુ ગો બેર હન્ટિંગ. અને એની ટ્રીપ ઉપર એ શું ડિસાઇડ કરે છે કે હું બેર હન્ટિંગ, એટલે કે બેરનો શિકાર કરવા માટે જઈશ. બટ હી કુડ નોટ ફાઇન્ડ અ બેર ઇવન આફ્ટર 3 ડેઝ. પણ 3 દિવસ સુધી ફર્યા પણ એને ક્યાંય બેર દેખાણો નહીં. સો ધ અધર્સ ઇન હિઝ પાર્ટી ફાઉન્ડ અ બેર એન્ડ ચેઝડ ઇટ ફોર ધ પ્રેસિડેન્ટ. એટલે બીજા લોકો હતા એની પાર્ટીમાં, એને બેર જોયો અને એને ચેઝ એટલે હેરાન કર્યો પ્રેસિડેન્ટ માટે જઈને. ધ એનિમલ ધો ટેરિફાઈડ ડીડ નોટ ગીવ અપ ઇઝીલી. એનિમલ જે હતું એ પણ ડરી ગયું હતું પણ એને જલ્દીથી ગીવ અપ કર્યું નહીં. ઇટ ફોટ બ્રેવલી વિથ ધ ગ્રુપ્સ હન્ટિંગ ડોગ્સ. એને આખો એક હન્ટિંગ, જે શિકારના જે ડોગ્સ હતા એની સામે એ એકલો અને બીજા કેટલા બધા ડોગ્સ, બહુ જે જંગલી હોય, તો એની સામે ફૂલ ફાઇટ કરી વાઇલ્ડ ડોગ્સ સામે પોતે ગીવ અપ ન કરી દીધું.
despite his serious injuries. એને બહુ બધી ઇન્જરી થઈ વાયુ પણ તો એને જલ્દીથી ગિવ અપ ન કરી દીધું. ધ સેમ થિંગ અપ્લાયસ ટુ અસ કે આપણે ક્યારે લાઈફમાં પ્રોબ્લેમ્સ આવે છે તો ક્યારે ગિવ અપ નહીં કરી દેવાનું. વી શુડ ઓલવેઝ ફાઇટ એન્ડ વી શુડ નોટ ગિવ અપ ઓન એનીથિંગ વેરી ઇઝીલી. નાઉ સી ધ વુન્ડેડ બેર. રૂઝવેલ્ટ્સ હાર્ટ મેલ્ટેડ. આ વુન્ડેડ એટલે આટલા ઇન્જર્ડ બેરને જોઈને રૂઝવેલ્ટનું હાર્ટ એકદમ પીગળી ગયું, મેલ્ટેડ થઈ ગયું, દયા આવી ગઈ. So he ordered his men to gently put the wounded bear to sleep. એટલે એને જલ્દીથી એના જે એનું માણસ એના જે સાથે હોય પ્રેસિડેન્ટ હતા એટલે એની સાથે તો બીજા માણસો હોય જ, તો એ એને જલ્દીથી ઓર્ડર કરે છે કે આને પહેલાં તો સુવડાવ શાંતિથી, બીકોઝ આની હાલત તો જો કેટલી ખરાબ થઈ ગઈ છે. ઇન ઓર્ડર ટુ એન્ડ ઇટ્સ મિઝરી. એની આ દુઃખ સેડ લાઈફ છે એને હવે શાંતિ આપી દે અને લેટ હિમ ડાય ઇફ હી વોન્ટ્સ ટુ. This act of kindness, which was uncommon in those days, અને જે એને આ કાઇન્ડનેસ દેખાડી અને જે એની બહુ સારા માણસાએ દેખાડી, રાઈટ, એને બહુ સારું કામ કર્યું એની કાઇન્ડનેસ શો કરીને, તો એ ટાઈમમાં આવી કાઇન્ડનેસ હતી ને. નો વન વોઝ હેલ્પિંગ ટુ ઈચ અધર, નોટ ઇવન એનિમલ્સ, નથિંગ. અત્યારના ટાઈમમાં પણ સમટાઈમ્સ વી કેન સી કે એનિમલ્સને બહુ ખરાબ રીતે મારીએ છીએ. વાય? એનિમલ્સ આર નોટ યુ અ લિવિંગ બિંગ. એનિમલ્સમાં જીવ નથી, એને ના વાગતું હોય. સો વી શુડ નોટ ડુ સચ કાઇન્ડ ઓફ થિંગ્સ. ઇન ધોઝ ડેઝ ડીડ નોટ ગો અનનોટિસ. અને એ ટાઈમમાં આવું કોઈ કરતું નહીં એટલે રૂઝવેલ્ટે આવું કામ કર્યું તો એ બધાની નોટિસમાં આવી ગયું. અ કાર્ટુનિસ્ટ વર્કિંગ વિથ ધ વોશિંગ્ટન પોસ્ટ. એક કાર્ટુનિસ્ટ હતા, એ વોશિંગ ક્યાં વર્ક કરતા હતા? વોશિંગ્ટન પોસ્ટ. ક્લિફોર્ડ બેરીમેન એનું નેમ શું હતું કાર્ટુનિસ્ટનું? ક્લિફોર્ડ બેરીમેન. મેડ અ કાર્ટુન ઓફ ધ એન્ટાયર ઇન્સિડન્ટ. અને એણે શું કર્યું? આ વાત બધે ચર્ચામાં આવી, બધાને ખબર, એટલે એણે આખા એક ઇન્સિડન્ટનું એક કાર્ટૂન બનાવ્યું. ઇટ વોઝ પબ્લિશ્ડ ઇન ઓલમોસ્ટ ઓલ ધ અમેરિકન ન્યૂઝ પેપર્સ એન્ડ બીકેમ વેરી પોપ્યુલર. અને આ કાર્ટૂન અમેરિકાના બધા જ ન્યૂઝ પેપરમાં પ્રિન્ટ થયું. સો અને ધીમે ધીમે એ પછી એટલું બધું પોપ્યુલર, એટલું બધું ફેમસ થઈ ગયું. કે બેરીમેન ચેન્જ ધ સ્ટોરી અ લિટલ ઇન ધ કાર્ટૂન. એટલું બધું ફેમસ થઈ ગયું તો એણે આ જે આખી સ્ટોરી હતી એમાં થોડો ચેન્જ કરી દીધો. એન્ડ શોડ ધ બેર ટુ બી અ સ્મોલ ફ્રાઇટન્ડ કબ. અને એ બેરને શું દેખાડી દીધું? સ્મોલ, એકદમ નાનું નાનું બેર, ફ્રાઇટન્ડ, બી નાનું, બી જાય બી ગયેલું બેર બતાવી દીધું. અકોર્ડિંગ ટુ ધ ન્યૂ સ્ટોરી, હવે ન્યૂ સ્ટોરીમાં શું છે? રૂઝવેલ્ટ હેડ નોટ હેડ મચ લક ઇન હન્ટિંગ. રૂઝવેલ્ટને એટલા બધા સારા લક હતા નહીં હન્ટિંગમાં. સો હી વોઝ ગિવન ધ ચાન્સ ટુ કિલ અ બેર કબ ધેટ ઇઝ પીપલ હેડ સેટ અપ ફોર હિમ. એને ક્યાંય, એઝ વી નો કે એને ક્યાંય 3 ડેઝ સુધી બેર દેખાણું નહોતું. એટલે શું કહે છે અહીંયા ચેન્જ સ્ટોરીમાં કે એના લક સારા નહોતા એટલે એના માણસોએ ક્યાંથી પકડીને બાંધીને રાખ્યું એટલે એ હન્ટિંગ કરી શકે. હાવેવર રૂઝવેલ્ટ હેડ રિફ્યુઝ ટુ કિલ ધ લિટલ બેર. પણ સ્ટોરી રૂઝવેલ્ટે તો આખી ઇન્સિડન્ટ જોયું હતું, પણ આ ચેન્જ શું કર્યું કે આવી રીતે એના માણસો પકડીને લાવ્યા પણ રૂઝવેલ્ટે એને કિલ કરવાની ના પાડી દીધી. એવરીવન લાઈક ધીસ અકાઉન્ટ ઓફ રૂઝવેલ્ટ ટ્રીપ. અને બધાને આ વાત એની બહુ ગમી. વેરી સૂન ઓલ ઓફ બેરીમેન્સ કાર્ટૂન ઓન ધ પ્રેસિડેન્ટ શોડ ધ કવ ટુ. અને થોડા ટાઈમમાં પ્રેસિડેન્ટ સાથે, રૂઝવેલ્ટ સાથે એનું જે આ પિક્ચર હતું કાર્ટૂન એ પણ બધે એટલું બધું ફેમસ થઈ ગયું. એઝ ધ બેર કબ ઇન ધ કાર્ટૂન બીકેમ મોર એન્ડ મોર પોપ્યુલર. હવે જે બેર કબ હતું, રાઈટ, એટલે બેબી બેર, બેર છે એનું બેબી, દેટ ઇઝ બેર કબ. તો એ એટલું બધું ફેમસ થઈ ગયું તો ઓનર ઓફ અ સ્મોલ શોપ ઇન ન્યુયોર્ક ગોટ એન આઈડિયા. તો ન્યુયોર્કમાં એક જે શોપ હતી એના ઓનરને એક આઈડિયા આવ્યો. શું આઈડિયા આવ્યો? કે મોરિસ મિકટોમ, એનું નેમ શું હોય છે ઓનરનું? મોરિસ મિકટોમ. એન્ડ હિઝ વાઇફ ડિસાઇડેડ ટુ સ્ટીચ ટોયઝ ધેટ લુક જસ્ટ લાઈક ધ બેર. એટલે એને ડિસાઇડ કર્યું કે આપણે લોકો ટોયઝને સ્ટીચ કરીએ કે જે એકદમ આ બેર જેવા જ દેખાતા હોય, એવું આપણે એક ટોય બનાવીએ. તે પુટ ધેમ અપ ફોર સેલ ઇન ધ શોપ. એને બનાવ્યું અને એને સેલ કરવા માટે એની શોપમાં રાખ્યું. They did not realize that they were creating history in the world of toys. એને ત્યારે એવું નહોતું વિચાર્યું કે they are creating something very unique.
કે એ કાયમ માટે યાદગાર રહી જશે એવું ટોય બનાવે છે. એ લોકોને તો જસ્ટ આવ્યું, જોયું કે સારું છે અને એ ટોય બનાવે છે. બટ દે ડીડ નોટ ઇવન થિંક દે આર ક્રિએટિંગ અ હિસ્ટ્રી. હિસ્ટ્રી ક્રિએટ કરે છે ઇન ધ વર્લ્ડ ઓફ ટોયઝ. ટેડી વોઝ ધ નિકનેમ ઓફ પ્રેસિડેન્ટ થિયોડોર રૂઝવેલ્ટ. અને જે ટેડી હતું એ જે પ્રેસિડેન્ટ હતા થિયોડોર રૂઝવેલ્ટ એનું નિકનેમ હતું. થિયોડોર રૂઝવેલ્ટ નું નિકનેમ શું હતું? ટેડી. સો વેન ધ ટોય બેર સોલ્ડ ક્વિકલી, કે જે ઓલા ટોય બેર્સ જે બનાવવામાં આવ્યા છે, બેરનું ટોય બનાવવામાં આવ્યું એ એકદમ ફટાફટ બધા સોલ્ડ વેચાવા લાગ્યા. સો મિક્ટમ આસ્ક્ડ રૂઝવેલ્ટ પરમિશન ટુ યુઝ હિઝ નિકનેમ ફોર ધ બેર્સ. સો જે શોપના જે ઓનર હતા જેણે આ ટેડી જે આ બેરનું ટોય બનાવ્યું એ રૂઝવેલ્ટની પરમિશન લે છે કે હું તમારું નિકનેમ છે જે ટેડી એ હું યુઝ કરી શકું આ બેરને નેમ દેવા માટે. સિન્સ રૂઝવેલ્ટ અગ્રીડ ટુ ધીસ, રૂઝવેલ્ટ આ વાતને અગ્રી કરી ગયા, ધ નેમ ટેડીઝ બેર કેમ ઇન ટુ બિંગ. ત્યારથી આપણે આ જે બેર જે આપણે સોફ્ટ ટોય જે રમીએ છીએ એને ટેડી બેર કહીએ છીએ. Because it was the nickname of the Roosevelt Theodore. Over time, the toy bears were made in great numbers. And પછી તો ધીમે ધીમે બહુ મોટા એનું મેન્યુફેક્ચરિંગ થવા લાગ્યું. And children have played with it for over 100 years. અને હવે ઘણા વર્ષોથી બધા છોકરાઓ એનાથી, we all are playing with that teddy bear. The teddy bear now comes in all kinds of shapes, sizes and colors. અને હવે તો ટેડી બેર બધા શેપમાં, સાઇઝ, કલર એમાં કેટલા બધા વેરિએશન્સ આવી ગયા છે. ધ નેમ હેઝ ચેન્જ્ડ અ લિટલ ફોર્મ. નેમ હવે થોડું ચેન્જ થઈ ગયું. પહેલાં ટેડીઝ બેર કહેવાતું, કેમ કે રૂઝવેલ્ટ બેર, દેટ્સ વાય નો ઓવર વોઝ નોન એઝ ટેડીઝ બેર. બટ હવે ટેડી બેર કહીએ છીએ. ઇટ વોઝ ચેન્જ્ડ ફ્રોમ ટેડીઝ બેર ટુ ટેડી બેર. સો નાઉ યુ નો હાઉ ધ ટેડી બેર ગોટ્સ ઇટ્સ નેમ. સો હવે તમને આઈડિયા આવી ગયો હશે કે ટેડી બેરને પોતાનું નેમ છે એ કેવી રીતે મળ્યું. ઓકે, સો ધીસ વોઝ ઓલ અબાઉટ સ્ટોરી ઓફ ચેપ્ટર 4 ટેડીઝ બેર. નાઉ લેટ્સ હેવ અ ક્વિક રીકેપ ઓફ ધ સ્ટોરી વિથ ધ હેલ્પ ઓફ ધ વિડીયો. ટેડીઝ બેર. હેવ યુ એવર વન્ડર્ડ હાઉ ધ ટેડી ગોટ ઇટ્સ નેમ? Once, the President of the United States, Theodore Roosevelt, decided to go bear hunting when he visited the southern parts of the country. Because he could not find a bear, the others in his party found one and chased it for the president. Seeing the wounded bear, Roosevelt's heart melted. So, he ordered his men to gently put the wounded bear to sleep in order to end its misery. A cartoonist made a cartoon of this entire incident and it became very popular. Based on the cartoons, Morris Mictum and his wife decided to stitch toys that looked just like the bear and put them up for sale in their shops. Teddy was the nickname of President Theodore Roosevelt. When the toy bear sold quickly, Mictum asked Roosevelt's permission to use his nickname for the bears. Since Roosevelt agreed to this, the name Teddy's Bear came into being. Okay, so I hope students that you have seen the video and you have recalled the story as well. And you have understood the story also with the help of the video. Now, we are moving to another part, that is pronunciation. Right? In pronunciation, when this GH, sometimes GH when it is used together, then the pronunciation is not good. એનું પ્રોનાઉન્સિએશન ક એ નથી, ધ પ્રોનાઉન્સિએશન ઇઝ ફ, એફ ફ, રાઈટ? ફોર એક્ઝામ્પલ, રફ, રફ, ધેન આફ્ટરવર્ડ ટફ. સી જીએચ ઇઝ ધેર બટ વી આર સ્પીકિંગ ફ, ટફ, રફ, લાફ, laugh, laughter, laughter. So here this gh, the sound of gh is f. When in these words it we pronounce it as f, apne aa bada words ma ene as a first sound pronounce kariye chhe.
Now, let us look at some of the examples so that you can get the better idea of that. Okay, so now you can see I have written some of the sentence by using with the such words. Now, you will also repeat it with me. Once I will speak and then you will repeat. Okay? Do you like the sound of laugh? It's F. Laughter. Do you like the sound of laughter? F. Laughter. I need some rough sandpaper. I need some rough sandpaper. I need some rough sandpaper. Some jobs are really tough. Some jobs are really tough. Tough. Some jobs are really tough. Have you had enough? Enough. This is for enough. Enough to eat. Have you had enough to eat? Have you had enough to eat? Please cover your mouth when you cough. Cough. Please cover your mouth when you cough. F. Please cover your mouth when you cough. So you can see the pronunciation of laughter, rough, tough, enough, cough. In these words, the word gh is given, letter gh is given. But though the sound of the letter gh is over here, we pronounce it as f, f, f. Right? Laughter, rough, tough, enough, cough. So, this was all about the pronunciation of GH. In some words, GH is pronounced as F. And I hope, students, that you have understood the story, that is how the teddy got, how the bear got its name, that Teddy's Bear. So, Teddy was the nickname of the Roosevelt, Theodore Roosevelt, right? The President of America. And from his nickname, the bear got his name as Teddy's Bear, and now we are speaking as a Teddy Bear. It changed from Teddy's Bear to Teddy Bear. And I am going to send you the worksheet related to this explanation part, okay? And you are supposed to revise this part, a pronunciation part, as your learning, okay? As if your improvement, to improve your learning session, you are supposed to read this sentences which is given, already given in your textbook. Okay, students? And still, if you have any doubt, then go through the video, read, that is, rewatch the video properly,
and with patiently so that you will understand each and every topic very easily. Okay? So till then, bye bye. Thank you. Take good care of yourself.